નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકસત્તા જનસત્તા. ખબર સામે આવી રહી છે વડોદરાથી. શહેરમાં ભગવાન જગન્નાથજીની 42મી રથયાત્રા પહેલા પોલીસ દ્વારા કરાયું રિહર્સલ. રથયાત્રાના પ્રસ્થાન સ્થાન રેલવે સ્ટેશન પાસેથી પોલીસનું રિહર્સલ કરવામાં આવ્યું હતું, જ્યાં પોલીસ કમિશનર ડોક્ટર શમશેરસિંહ પોતે જોડાયા. સાથે જોઈન્ટ પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ, એસઆરપી, હોમગાર્ડના જવાનો, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી સહિત વિવિધ પોલીસ સ્ટેશનના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પોલીસનો કાફલો આ રિહર્સલ હાજર રહ્યો હતો. દર્શક મિત્રો, આવતીકાલે રથયાત્રામાં અંદાજિત 1000થી વધુ પોલીસ જવાનો રહેશે તહેનાત. રથયાત્રાના રૂટ પર હાઈરસ પોઈન્ટ પણ ગોઠવવામાં આવ્યા છે. યાત્રાના રૂટ પર સંવેદનશીલ વિસ્તારમાં નાકાબંધી પણ કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. રથયાત્રાની બંદોબસ્તની સંપૂર્ણ તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. ગઈકાલે પણ રૂટ પેટ્રોલિંગ રાખવામાં આવી હતી. આજે અમે ફૂલ રિહર્સલ રાખી છે. તમામ ડાબા પોઈન્ટ, તમામ બિલ્ડિંગ, તમામ અમારા ડીપ પોઈન્ટ એ ગોઠવાઈ ગયા છે, બ્રીફિંગ થઈ ગઈ છે. અને તમામ શહેરના આગેવાનો, બંને કોમ્યુનિટીના આગેવાનો સાથે પણ મીટિંગ થઈ ગઈ છે અને રથયાત્રા શાંતિપૂર્ણ પસાર થશે. બધા પોલીસ સ્ટેશનમાં ધાબા પોઈન્ટ રાખ્યા છે, આપ જોઈ શકો છો. કેટલી પોલીસ બંદોબસ્તમાં? 2000 જેટલી પોલીસ છે, 3 કંપની એસઆરપી છે.